વર્ષ કે 2 વર્ષ કે બેન ફોટો આપ્યો, કીધું તું કે આ માં તને આલી, તું સેવા કરજે, બંદગી કરજે, ભક્તિ કરજે, માં કરજે. તારે એને મને એવું કીધું કે ભાઈ મારા દીકરાને બહુ તો કે તકલીફ થાય, મને કીધું તું કે દીકરાને મને તકલીફ છે ને એવું કીધું છે કે બાળક નહીં થાય. મેં તો ભલે વિધાતા જે લેખ લખ્યા હોય કે મેલડી આલી છે, વિધાતાનું બદલીને નાખો તો મારા અવતારમાં ખોટ પડાવશે. રાજા બાયડી છે એટલે એને વિશ્વાસ પડ્યો, એને શ્રદ્ધા પડી કે આપણી માએ આપણું કઈક સારું કર્યું ને, સારું કર્યું છે માં. એટલે મેં તો દરેક ને માં આલી, પોતાની માં આલી છે. મેં એવું કીધું કે મારી ભક્તિ કરજો, મારા થઈ જાઓ, મારા ગુણ ગાઓ, મેં એવું કીધું. તમારી માને તમે યાદ કરશો એટલે હું અંદર એની અંદર સમાઈ ગયેલી છું. મેરડી ઓળખો તો ઓળખાય માં, નહીં સમજો, નહીં ઓળખ, ભૂલો પડશે તો વધારે દુઃખી થશે, વધારે છેતરાશે. કઈ જવાની જરૂર નથી પડે, પણ એવો ભાવ રાખજો બધાય. માં હાચી છે, રાજા છે, રાજા અમૃત બાપાની મસાણીમાં આવેલી રાજા છે, પણ મારી માં માથે ભરોસો રાખું છું ને ભાવ રાખું છું માની. માં ને મારી મેલડી રીસાઈ જયેલી છે, પણ માં તમે રીસાશો નહીં માં, મને તમે રાજી થઈ જશો માં. બસ હું તો રાજી જ છું. બસ માં એ તું વેચશે માં, હું તો રાજી જ છું. તમે રાજી હોય ને તો અમે બધા રાજી છે માં. હું રાજી કરવા જઈ છું માં, હું રાજી કરવા જઈ છું, હસાવવા આવી છું, જીવનમાં જે દુઃખ છે એમાંથી બહાર નીકળવા આવી છું. તમારા દેવ રાજી નથી તો ભક્તિ કરીને એની સેવાને બંદગી કરાવીને એને રાજી કરીને એનું રાજી હલાવવા આવી છું. બસ એ જોઈએ. અમારે કોઈ ના ચૂકે, ધન દોલત કઈ કામડીમાં આ સંસારમાં કોઈ લઈને આવ્યા લઈને જવાના નથી માં, પણ ખાલી માની ભક્તિ કરી લેશે ને. એટલે જ મેં કીધું હતું કે દરેકે પોતાની કિંમતી અમૂલ્ય પ્રેમ વાળી વસ્તુઓ ધરતીઓ પરથી મૂકીને, ત્યાગીને, છોડીને પરમાત્માની પાસે જવું પડશે. તમારી માં તમને બહુ પ્રેમ કરતી હશે, તમને જન્મ દીધો હશે, પણ તમારો જવાન સમય આવશે તારે માં સાથે નહીં આવતી. તમારો જવાન સમય થશે, તમારા દીકરા 5 હોય ને તમારી સાથે નથી આવતા, અરબો ખરબો ને કરોડો રૂપિયા તમારી સાથે નથી આવતા. તમારી પત્નીને તમારા મૂકીને પરમાત્માની પાસે જવું પડશે, અને પરમાત્મા એ તારે પ્રશ્ન પૂછશે. તારો મેરડી પહેલા ઉભી રહીશું, મેરડી સ્વાગડીયુમાં સીધું સબર નથી કંદ્રપ્યા મેરડી. હું પહેલી ઉભી રહીને કહીશ કે મારા છે, આ બધા મારા હતા ને હું એમની છું. રાજી રહેજો માં, રાજી રહેજો.